નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 22 માર્ચ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 3 દિવસ માવઠું પડવાના સંકેતો। ગુજરાતના વિવિધ વિસ્તારોમાં 3 દિવસ માવઠું થવાના સંકેતો છે, જેમાં અંજારમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકતા ચોમાસા જેવો માહોલ સર્જાયો છે। તેમજ ગુરુવારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે। 24 કલાકમાં રાજ્યના 38 તાલુકામાં વરસાદી માહોલ સર્જાયો છે। 3 દિવસ દરમિયાન કેટલાક વિસ્તારમાં માવઠું થવાની આગાહી કરવામાં આવી છે। આજે બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, અમરેલી, રાજકોટ અને કચ્છમાં વરસાદી ઝાપટા પડી શકે છે। તો આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, રાજકોટ, ભાવનગર અને કચ્છમાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। શુક્રવારની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ભરૂચ, નવસારી, સુરત, જામનગર, ભાવનગર, અમરેલી, રાજકોટ અને કચ્છમાં વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે। ગુજરાતના વિવિધ વિસ્તારમાં છેલ્લા 10 દિવસથી ઉનાળાના પ્રારંભે ભર ચોમાસા જેવો માહોલ બની ગયો છે। મંગળવારે રાત્રે અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થયું હતું, તો કેટલાક વિસ્તારોમાં તેજ પવન ફૂંકાતા વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો। આવતીકાલે અંજાર, ભાવનગર, ધોરાજી, મહુવા અને બાયડમાં માવઠું થયું હતું, જેમાં સૌથી વધુ કચ્છના અંજારમાં માત્ર 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી। 2 ઇંચ વરસાદથી અંજારમાં ચોમાસા જેવો માહોલ બની ગયો હતો। જોકે હજુ આગામી 3 દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં કમોસમી વરસાદ પડવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે। આ સિવાય ગુરુવારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં માવઠું થવાના સંકેતો અપાયા છે। કમોસમી વરસાદની સાથે સાથે આ વિસ્તારોમાં પ્રતિ કલાકે 40 કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે। છેલ્લા 24 કલાકમાં રાજ્યના કુલ 38 તાલુકામાં વરસાદી માહોલ રહ્યો હતો। ગુજરાતમાં આગામી 3-4 દિવસ સુધી હળવો વરસાદ થવાની શક્યતા, કેટલાક રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ જાહેર। દેશમાં અચાનક હવામાનમાં પલટો આવ્યા બાદ જનજીવન સહિત ખેડૂતોના પાક પર ગંભીર અસર જોવા મળી રહી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ સપ્તાહે ઘણા રાજ્યોમાં વરસાદની સંભાવના છે। 23 માર્ચથી સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે। હવામાન વિભાગે કેટલાક રાજ્યો માટે યલો એલર્ટ અને કેટલાક માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે। ગુજરાતમાં સામાન્ય વરસાદની વકી 23 માર્ચ એટલે કે ગુરુવારથી પશ્ચિમ હિમાલયનું ક્ષેત્ર તેમજ પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યો સહિત ઉત્તર પશ્ચિમ ભારતમાં ગાજવી સાથે વરસાદ શરૂ થવાની સંભાવના છે। તો અમદાવાદના હવામાન વિભાગના નિયામક મનોરમા મોહંતીએ જણાવ્યું કે બુધવારે હળવો વરસાદ થવાની શક્યતા છે। ઉપરાંત ગુજરાતમાં આગામી 3-4 દિવસ સુધી હળવો વરસાદ થવાની આગાહી છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।